પોરબંદર મેડિકલ કોલેજ કાર્યરત થયા બાદ પ્રથમ દેહદાન મળ્યું છે તો બીજી તરફ 11 લોકોએ દેહદાનના સંકલ્પત્રો રેડક્રોસને અર્પણ કર્યા છે। પોરબંદર મેડિકલ કોલેજ કાર્યરત કરાય છે અને હાલ અહીં 100 વિદ્યાર્થીઓ MBBSનો અભ્યાસ કરી રહ્યા છે। જ્યારે સપ્ટેમ્બર માસમાં આગામી સત્ર શરૂ થશે ત્યારે વધુ 100 વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવશે। અભ્યાસક્રમમાં પ્રથમ વર્ષે જ એનેટોમી વિષય પર અભ્યાસ કરાવવામાં આવે છે, જેમાં તબીબી વિદ્યાર્થીઓ માનવદેહના વિવિધ અંગો પર અભ્યાસ કરતા હોય છે। આ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ અભ્યાસ માટે માનવદેહની જરૂર પડે છે, જેથી અગાઉ જૂનાગઢ અને જામનગર મેડિકલ કોલેજ ખાતે તેની વ્યવસ્થા કરવામાં આવી હતી। ત્યારબાદ મેડિકલ કોલેજ ખાતે દેહદાનની કામગીરી શરૂ કરાય છે, જે અંતર્ગત ઉપલેટાના ભાનુમતીબેન ગજર નામના 70 વર્ષીય વૃદ્ધાનું અવસાન થતાં તેમના પુત્ર નિખિલ દ્વારા માતાનું દેહદાન પોરબંદર મેડિકલ કોલેજને કરવામાં આવતા કોલેજને પ્રથમ દેહદાન મળ્યું હોવાનું ડીન ડૉક્ટર સુશીલ કુમારે જણાવ્યું છે। તેઓએ જણાવ્યું હતું કે અગાઉ અહીંથી અનેક લોકો જામનગર અને રાજકોટ દેહદાન કરતા હતા, પરંતુ હવે મેડિકલ કોલેજ કાર્યરત થતાં દેહદાનની કામગીરી શરૂ કરાઈ છે। મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર સુશીલ કુમારે જણાવ્યું હતું કે દાનમાં આવેલા દેહના અભ્યાસ થકી તૈયાર થતા તબીબો બાદમાં સમાજની સેવા કરતા હોય અને બધા દાનમાં દેહદાન સર્વોત્તમ ગણાય છે। દેહદાનનો સંકલ્પ જીવિત વ્યક્તિ પણ કરી શકે છે। દેહદાન એટલે મૃત્યુ બાદ અપાતું દેહનું દાન। મેડિકલ કોલેજના એનેટોમી વિભાગમાં દેહદાન સ્વીકારવામાં આવે છે। જીવિત વ્યક્તિ પણ દેહદાનનો સંકલ્પ કરી શકે છે, આ માટે એનેટોમી વિભાગમાં સંકલ્પ પત્રક મળે છે, ઉપરાંત મૃત્યુ બાદ પણ જે તે વ્યક્તિના સગા સંબંધીઓ મૃત્યુ પામનાર દેહનું દાન કરી શકે છે। દેહદાન આપ્યા બાદ એનેટોમી વિભાગમાં દેહમાં ખાસ પ્રકારનું ફોર્મેલિન કેમિકલ નસ દ્વારા ચડાવવામાં આવે છે, જેના કારણે દેહ સડતો નથી અને દુર્ગંધ પણ આવતી નથી। આ દેહને ખાસ પ્રકારના કેમિકલ ભરેલી ટાંકીઓમાં સાચવવામાં આવે છે। આ દેહના જુદા જુદા ભાગોનો ઉપયોગ એટલે કે અભ્યાસ તબીબ બનવા આવેલા છાત્રો કરે છે। દાનમાં આવેલા એક દેહના અભ્યાસમાંથી ઘણા તબીબો તૈયાર થાય છે, જે બાદમાં સમાજની સેવા કરતા હોય અને દેહદાન સર્વોત્તમ દાન ગણવામાં આવ્યું છે। કુદરતી મૃત્યુ અંગેનું પ્રમાણપત્ર હોય તેવું બોડી જ દેહદાન માટે સ્વીકારવામાં આવે છે। અકસ્માત થયેલ, પોસ્ટમોર્ટમ થયેલ, ચેપી રોગવાળા અથવા તો વાર્ડકાપ થયેલ મૃતદેહ દેહદાન માટે યોગ્ય હોતા નથી। અવસાન બાદ મૃતદેહની સોંપણી 6 કલાકની અંદર કરવી જરૂરી છે। દેહદાન પ્રવૃત્તિ માટે રેડક્રોસ અને સરકારી મેડિકલ કોલેજ વચ્ચે સેવા કરાર કરવામાં આવ્યા છે। આ MOU બાદ 11 જેટલા લોકોએ રેડક્રોસ ઓફિસ ખાતે રૂબરૂ આવીને મેડિકલ કોલેજના ડીન અને રેડક્રોસ ચેરમેનની ઉપસ્થિતિમાં દેહદાન માટે સંકલ્પ પત્ર રજૂ કર્યા હતા। રેડક્રોસ ઓફિસ ખાતે 11 લોકોએ રૂબરૂ મુલાકાત લઈ અને મેડિકલ કોલેજના તબીબી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અભ્યાસ માટે પોતાના દેહનું દાન કરવાનો નિર્ણય લઈ અને દેહદાન અંગેના સંકલ્પ પત્રો રેડક્રોસને અર્પણ કર્યા હતા। આ 11 લોકોમાં નવયુવાન ભાવેશભાઈ તન્ના, તબીબ પરિવાર ડૉક્ટર નૂતનબેન ગોકાણી, ડૉક્ટર સિદ્ધાર્થ ગોકાણી, ડૉક્ટર રીતિગ્યાબેન ગોકાણી, પોરબંદરના 94 વર્ષના સિનિયર સિટીઝન રમેશભાઈ ઝાલા, રણાવના જાગૃત નાગરિક કિશોરભાઈ રાજપરા અને રણાવના સિનિયર સિટીઝન ભરતભાઈ જોશી પરિવારના 4 સભ્યો ઈલાબેન જોશી, વિવેકભાઈ જોશી, રાધિકાબેન જોશી અને દમયંતીબેન પંડ્યાએ મૃત્યુ બાદ પોતાના દેહનું દાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને દેહદાન માટેના સંકલ્પપત્ર રેડક્રોસ ઓફિસ ખાતે રજૂ કર્યા હતા। આ સંકલ્પપત્ર સ્વીકારવા માટે રેડક્રોસ ઓફિસ ખાતે આયોજિત જનજાગૃતિ કાર્યક્રમમાં સરકારી મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર સુશીલ કુમાર, ડૉક્ટર મયંક ઝાવિયા, પોરબંદર રેડક્રોસના ચેરમેન લાખણસિંહ ગોરાણીયા, સેક્રેટરી અકબરભાઈ સોરઠિયા વગેરે ખાસ ઉપસ્થિત રહી અને દેહદાન માટે સંકલ્પ કરનાર લોકોના આ ઉમદા નિર્ણયને બિરદાવી અને તેમને સન્માનપત્રોથી સન્માનિત કરવામાં આવ્યા હતા। સંકલ્પ કરનાર તમામ દાતાઓએ પણ રેડક્રોસની સેવા પ્રવૃત્તિની સરાહના કરી અને આભાર વ્યક્ત કર્યો હતો। દેહદાન બાબતે વધુ માહિતી માટે રેડક્રોસ ઓફિસ અથવા તો સરકારી મેડિકલ કોલેજનો સંપર્ક કરવા રેડક્રોસ ચેરમેન લાખણસિંહ ગોરાણીયા દ્વારા જણાવવામાં આવ્યું છે। નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ। દેહદાન મહાદાન છે। લોકો જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી સમાજ માટે કાંઈ ને કાંઈ કામ કરતા હોય, પણ મળ્યા પછી પણ આને શરીર સમાજ માટે ઉપયોગી થાય આ સુવિચાર બધામાં આવવા જોઈએ। કેમ કે જેટલા સારા ડૉક્ટર બનશે એટલા સમાજ માટે ઉપયોગી થશે, અને ડૉક્ટર જ્યાં સુધી બોડી ઉપર પ્રેક્ટિસ નહીં કરે, જ્યાં સુધી આને ખબર નહીં પડે કે શરીરમાં કોણ અંગ ક્યાં છે કેવી રીતે છે, ત્યાં સુધી વ્યવસ્થિત સારવાર નહીં કરી શકે, સારવાર અને સર્જરી પણ નહીં કરી શકે। તો હું લોકોથી અપીલ કરું છું કે મૃત્યુ પછી તરત દેહદાન કરવાની કોશિશ કરે, લગભગ 6 કલાકના અંદર દેહદાન થઈ જાય તો વધારે સારું, અગર કોઈ કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યા હોય તો આ સમય લંબાવી શકે,
અને દેહદાન કરવા માટે સંકલ્પપત્ર મેડિકલ કોલેજમાં ઉપલબ્ધ છે। ગમે ત્યારે આવીને લોકો સંકલ્પ ભરી શકે છે અને એક આભારપત્ર પણ આપવામાં આવશે અને મૃત્યુ પછી આને પરિવારજન અહીંયા આવીને બોડી એનાટોમી વિભાગના સોંપી દે અને આ કાર્ય બધાને કરવા જોઈએ। આ ખરેખર બહુ ઉપયોગી છે આપના આવનાર સમાજ માટે। अगर डेथ थया होय अने संकल्प पत्र नहीं भर्या होय आपन बॉडी डोनेट करी सके छे। आना माटे एक डेथ सर्टिफिकेट अने मरनार व्यक्तिना आधार कार्डना जेरोक्स जोईए। पची आयाती एक सर्टिफिकेट आपवामां आवशे। जो सर्टिफिकेट अने इन्स्योरेंस या गम्मे कोई प्रोसिजर होय आमां काम लागशे। हूँ डॉक्टर मयंक कुमार जाविया, एनाटॉमी विभाग, प्रोफेसर GMERS मेडिकल कॉलेज पोरबंदर में जॉब करूँ छू। गई रात्रिना GMERS मेडिकल कॉलेज पोरबंदर खाते एनाटॉमी विभाग में भानुमतीबेन अनिरुद्ध भाई गज्जर रहे उपलेटा उमर वर्ष 70 नु प्रथम देहदान एमना पुत्र निखिल भाई ना हस्ते मळेल छे। GMERS મેડિકલ કોલેજ પોરબંદરનું આ પ્રથમ દેહદાન છે। આપના માધ્યમથી હું સર્વે જનતાને અપીલ કરીશ કે દેહદાન મહાદાન આ કાર્યક્રમને પ્રોત્સાહન કરી અને આમાં ઉત્તરોત્તર આગળ વધારે। આ દેહદાનનો ઉપયોગ પ્રથમ વર્ષ MBBSના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે તથા પોસ્ટ ગ્રેજ્યુએટ કરતા વિદ્યાર્થીઓ રિસર્ચ માટે તથા પ્રેક્ટિસ કરતા ડૉક્ટર કોઈ જટિલ પ્રક્રિયા શારીરિક કરવા માંગતા હોય તો એના માટે પણ આ દેહદાનનો ઉપયોગ કરવામાં આવે છે। પોરબંદર GMERS મેડિકલ કોલેજમાં દેહદાન કરવા ઈચ્છુક વ્યક્તિઓ મારો કોન્ટેક્ટ કરી શકે છે। મારા મોબાઈલ નંબર 9498 24 24 45 છે। હાલમાં 2022 નવેમ્બર ડિસેમ્બરથી 100 વિદ્યાર્થીઓની MBBSની પ્રથમ વર્ષની બેચ અહીંયા કાર્યરત છે। તો એ વખતે આપણે દેહદાન સ્વીકારવાની પ્રક્રિયા શરૂ નહોતી કરેલ, તો બે બોડી જામનગર અને જૂનાગઢથી વ્યવસ્થા કરવામાં આવેલ હતી। હવે નજીકના ભવિષ્યમાં 2 મહિનામાં જ બીજી 100 વિદ્યાર્થીઓની પ્રથમ વર્ષ MBBSની બેચ એડમિશન લેવામાં છે, તો એમના માટે આ જે દેહદાન થયું એ અભ્યાસમાં ખૂબ ઉપયોગી થશે અને ભવિષ્યમાં હજુ પણ દેહદાન થાય તો આવનારા વિદ્યાર્થીઓ માટે એ ખૂબ ઉપયોગી રહેશે। લેક્ચર થિયેટરમાં જે થિયરી ભણાવવામાં આવે એનાથી વિદ્યાર્થીઓને ફાયદો થતો હોય છે, પણ જ્યાં સુધી પ્રેક્ટિકલ અભ્યાસ કેડેવર ઉપર દેહ ઉપર ન કરે ત્યાં સુધી એ અભ્યાસ અધૂરો કહેવાય। તો આ થિયરી પ્લસ પ્રેક્ટિકલ બંનેની સંપૂર્ણતા માટે દેહદાન ઉપર જે કરવામાં આવતી ડિસેક્શનની પ્રક્રિયા ખૂબ મહત્ત્વની છે વિદ્યાર્થીઓ માટે।